Hello friends, now start our unit 1 sequences in B.Sc Mathematics 4. First, theorem. If limit n tends to infinite, an is equal to a and an greater than or equal to 0, તો સાબિત શું કરવાનું છે? a greater than or equal to 0. ઇટ મીન્સ શું કહેવા માગે છે? લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an is equal to a, એટલે કે કોઈ પણ સિક્વન્સ કન્વર્જન્ટ હોય અને જે સિક્વન્સ જે છે એ કેવી છે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 હોય, તો આપણે એવું સાબિત કરવાનું છે એનું જે લિમિટ મળે છે એ પણ કેવું હશે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0. તો આપણે સ્ટાર્ટ કરીએ. તમને સૌથી પહેલાં તો જે વસ્તુ આપેલી છે લખેલી છે, સપોઝ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ n is equal to a and n greater than or equal to 0 for every n belongs to capital N. હવે આપણે સાબિત આવું કરવાનું છે a greater than or equal to 0, પણ આપણે ઉલટું સપોઝ કરશું અને છેલ્લે આપણી જે એઝમ્પશન છે એ કેવી પડશે? ખોટી પડશે. એ મેથડથી આપણે પ્રૂફ કરશું. ઇફ પોસિબલ a લેસ ધેન 0 સિન્સ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an is equal to a. હવે આપણે શું સપોઝ કરશું કે ઇફ a લેસ ધેન 0 છે, એટલે કે જે લિમિટ મળે છે એ કેવું છે? લેસ ધેન 0 હશે એવું આપણે સપોઝ કરશું. અને તમને જે વસ્તુ આપેલી છે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an is equal to a, એના ઉપરથી આ ડેફિનેશન છે આ આપણે લાઈન લખશું. ફોર ગિવન એપ્સાઇલોન ગ્રેટર ધેન 0 there exists a positive integer m such that n greater than or equal to m implies mod an minus a less than epsilon. એક કન્વર્જન્સની ડેફિનેશન છે અને તમને ઓલરેડી કન્વર્જન્સ છે એવું કીધું છે, એટલા માટે આપણે આ લખશું. હવે આપણે શું કરશું? an ને આપણે બતાવવું હોય તો આ મોડ માઇનસ a છે, તો બંને બાજુ શું કરશું? એ કેવો કરશું? એડ કરશું. તો હવે આપણે કોઈ એક વેલ્યુ તમને એમ કીધું હોય કે મોડ એ લેસ ધેન અપસાઇલોન, તો આપણે આમ લખી શકીએ માઇનસ અપસાઇલોન લેસ ધેન એ લેસ ધેન અપસાઇલોન. એટલે કે મોડને રિમૂવ કરવા માટે અહીંયા માઇનસ અપસાઇલોન લેસ ધેન an માઇનસ એ લેસ ધેન અપસાઇલોન, અને પછી બંને બાજુ એ એડ કર્યા છે એટલે એ માઇનસ અપસાઇલોન લેસ ધેન an લેસ ધેન એ પ્લસ અપસાઇલોન. હવે શું કીધું છે? તો કે કોઈ એક ચૂઝ કરવાનું છે લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ. તો લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ હંમેશા એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ ચૂઝ કરવાનું છે. તો એપ્સાઇલોન કેવો હોવો જોઈએ? ગ્રેટર ધેન 0 જ હોવો જોઈએ. પણ એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ -1/2 એ શું કામ લીધું છે? કેમ કે એ કેવા આપણે સપોઝ કર્યા હતા? લેસ ધેન 0. એનો મતલબ કે એની વેલ્યુ ત્યાં લેસ ધેન છે એ તમને કહી જ દીધું છે. ઇન શોર્ટ કે -2 કે -3 કે -4 ગમે હોય, તો અહીંયા માઇનસ જે વેલ્યુ હશે એ માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે એપ્સાઇલોન કેવો થશે? ઓટોમેટિકલી આ ગ્રેટર ધેન 0 જ થશે. તમને અહીંયા દેખાય છે માઇનસ છે એટલે લેસ ધેન દેખાશે, પણ એની વેલ્યુ પણ માઇનસ છે એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ. એટલા માટે એપ્સાઇલોન કેવો થશે? ગ્રેટર ધેન 0. તો એપ્સાઇલોન આપણે આવો ચૂઝ કરશું -1/2 a. સો ધેસ કોરસ્પોન્ડિંગ ટુ એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ -1/2 a ગ્રેટર ધેન 0. મેં તમને જે કીધું એ પ્રમાણે માઇનસ a ગ્રેટર ધેન 0 થશે, એટલા માટે -1/2 a ગ્રેટર ધેન 0 થશે. There exists a positive integer m1 such that n greater than or equal to m1. હવે શું કરશું? આપણે એપ્સાઇલોનની જગ્યાએ આપણે આ -1/a -1/2 આ બંનેની જગ્યાએ આપણે પુટ કર્યું. પછી સિમ્પ્લિફાઈ કરશું. a + 1/2a એટલે 3/2a, a - 1/2a એટલે 1/2a. તો આપણે જે સિક્વન્સ મળી an એ કેવી મળી? લેસ ધેન a/2. હવે આની આપણે જરૂર નથી, ઓનલી આપણે એક જ પાર્ટ બતાવશું, an લેસ ધેન a/2. હવે an કેવા આપેલા છે? તો કે એ લેસ ધેન 0 છે. આપણે તમને કહી જ દીધું છે ઉપર કે આમાં આના ઉપરથી શું આવ્યું? an કેવું આવ્યું? લેસ ધેન 0 આવ્યું. શું કામ? કેમ કે a ની વેલ્યુ જો લેસ ધેન 0 હોય, આપણે એ સપોઝ કર્યું હતું સ્ટાર્ટિંગમાં પહેલાં કે એ લેસ ધેન કેવો છે? 0 છે. તો એના ઉપરથી આ an પણ કેવું આવશે? લેસ ધેન 0 આવશે. હવે એ ખોટું પડશે, કેમ કે આપણે જે ક્વેશ્ચનમાં આપેલું છે an કેવો છે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0, એટલે આપણી એઝમ્પશન કેવી પડશે? ખોટી પડશે. So since a less than 0, it follows that an less than 0, hence our assumption is wrong. So a greater than or equal to 0. આપણે એ રીતે પ્રૂફ કર્યું છે થિયરમ નંબર 13. ઓકે, એના પછીનું નેક્સ્ટ થિયરમ લઈએ, કોચીઝ ફર્સ્ટ થિયરમ ઓન લિમિટ્સ. આ મેક્સિમમ પૂછાશે, સ્ટેટમેન્ટ પણ યાદ રાખવું પડશે તમારે. ઇફ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an is equal to l, આ સ્ટેટમેન્ટ તમારે યાદ રાખવું પડશે, કેમ કે આના પછીના લેક્ચરમાં આપણે આના ડિપેન્ડન્ટ એક્ઝામ્પલ લેવાના છે. તો સ્ટેટમેન્ટ તમારે ગોખી જ નાખવાનું છે. લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an is equal to l, then લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ એના જેટલા ટર્મ હોય a1 a2 a3 અપ ટુ n અપોન n, અથવા તો આ રીતે પણ લખી શકો 1/n બ્રેકેટ a1 + a2 + અપ ટુ an is equal to l. તો
તો આપણે આવું પ્રૂફ કરવાનું છે કે આના લિમિટ બરાબર શું થશે, એલ થશે. તો હવે એના માટે તમારે કોઈ એક વેલ્યુ ચૂઝ કરવી પડશે. જો થિયરમમાં ઘણી વખત પ્રૂફમાં તમારે યાદ રાખવું પડે કે BN તમારે લેવો પડશે, કોઈ એક નવી સિક્વન્સ લેવી પડશે. BN એ કેવી છે તો કે AN માઇનસ એલ છે. AN માઇનસ એલ જે આની તમે સબટ્રેક્ટ કરો, અહીંયા AN કોઈ પણ સિક્વન્સ હોય, સપોઝ n ઇન્ટુ n+1 આવું હોય અને તમને એની જે લિમિટ કેવી મળી, 2 મળી, તો n ઇન્ટુ n+1 -2 કરો તો આ એક આખી નવી સિક્વન્સ બની જાય. તો એ સિક્વન્સને શું નામ આપ્યું છે આપણે, BN. તો એને જનરલ ફોર્મમાં આપણે શું કહીશું, BN ઇઝ ઇક્વલ ટુ AN માઇનસ એલ. હવે તમને આપેલું છે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ AN ઇઝ ઇક્વલ ટુ એલ. તો બંને બાજુ તમારે શું કરવાનું છે, આમાં લિમિટ લગાડવાની છે. તો અહીંયા બંને બાજુ લિમિટ લગાડી, 3 સ્ટેપમાં લિમિટ લાગશે. આ જે છે BNમાં, ANમાં અને Lમાં. તો 3માં લિમિટ લગાડી, પણ AN ઇઝ ઇક્વલ ટુ શું છે, L છે. તો અહીંયા L આવશે અને અહીંયા પણ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ. Lમાં લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ કરો તો ઓબ્વિયસલી અહીંયા શું આવશે, L જ આવશે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ BN બરાબર શું મળ્યું તમને, 0 મળ્યું. હવે અહીંયા શું કીધું છે, લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ AN ઇઝ ઇક્વલ ટુ L છે. તો આનું અહીંયા જે હોય વેલ્યુ એ જ વેલ્યુ અહીંયા આવે. તો એ રીતે અહીંયા લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ BN બરાબર શું છે, 0. તો આમાં તમે લિમિટ લગાડો B1 + B2 + અપ ટુ BNમાં, તો એની વેલ્યુ પણ કેવી આવી જોઈએ, 0 જ આવી જોઈએ. એ વસ્તુ આપણે બતાવશું. હવે શું લખ્યું છે, નાઉ we have to show that limit n tends to infinite b1 plus b2 plus b3 plus up to bn upon n is equal to 0. શું કામ એને 0 બતાવશું, કેમ કે અહીંયા આપણે શું કર્યું છે, આ જે છે આ ક્યાંથી ટર્મ આવ્યું છે, an is equal to આ સ્ટેપ ઉપરથી આ an ને તમે આ માઇનસ એલ ને તમે ઓલી બાજુ લ્યો તો શું થઈ જશે, પ્લસ થઈ જશે, bn પ્લસ એલ થશે. અને an ને આપણે આ રીતે લખ્યું છે a1 + a2 + up to an upon n is equal to L plus B1 plus B2 plus up to BN upon N. હવે આને તમારે 0 બતાવવાનું છે તો તમે શું સાબિત કરી શકશો, આ વેલ્યુ તમે સાબિત કરી શકશો. જો બંને બાજુ લિમિટ લગાડો તમે, આમાં અહીંયા પણ લિમિટ, અહીંયા પણ લિમિટ અને અહીંયા પણ લિમિટ, તો આમાં લિમિટ લગાડો તો એ 0 તમે બતાવી દેશો તો ઓટોમેટિકલી આપણે જે પ્રૂફ કરવાનું છે એ આપણે પ્રૂફ થઈ જશે. તો મેઇન હવે એક જ વસ્તુ પ્રૂફ કરવાની છે, આ 0 બતાવવાનું છે. તો એના માટે આપણે શું કરશું, તો કે સિક્વન્સ BNની વાત છે, તો સિક્વન્સ BN કેવી લીધી છે આપણે, કન્વર્જન્ટ. તો એ બાઉન્ડેડ પણ હોય અને ધેર એક્ઝિસ્ટ એ પોઝિટિવ બાઉન્ડેડ હોય તો આપણે શું લઈ શકશું, કોઈ એક k > 0 એન્ડ મોડ BN લેસ ધેન ઓર ઇક્વલ ટુ કે. બાઉન્ડેડની ડેફિનેશન પ્રમાણે આપણે લખી શકશું મોડ BN લેસ ધેન ઓર ઇક્વલ ટુ k એન્ડ લેટ એપ્સિલોન > 0 બી ગિવન sequence BN converges to 0. There exists a positive integer m such that mod BN less than epsilon by 2. તો k ની જગ્યાએ આપણે એપ્સિલોન > 0 પણ છે, k > પણ 0 છે અને એપ્સિલોન > 0 પણ છે. તો આપણે મોડ BN લેસ ધેન ઓર ઇક્વલ શું લખી શકશું, એપ્સિલોન by 2, કેમ કે આપણે ત્યાં લેસ ધેન એપ્સિલોન બતાવવાનું છે. આપણે આના પહેલાંના થિયરમમાં પણ આપણે રીતે કરતા હતા. તો અહીંયા આપણે કેની જગ્યાએ લેસ ધેન એપ્સિલોન by 2 પણ લખી શકીએ. હવે આપણે જે સ્ટેપ છે કોને 0 બતાવવાનું હતું, મોડ B1 plus B2 plus up to BN upon N, એને આપણે અલગ પાડ્યા છે. કઈ રીતે, તો કે એમાં m એક છે એ નાની વેલ્યુ છે, શું કીધું છે, n છે એ મેક્સિમમ છે. હું તમને એમ કહું 5 છે એ મોટું છે 3 કરતાં, તો 3 ને 5 સુધી પહોંચવા માટે શું કરવું પડે, 3 + 1 3 + 2. તો એ રીતે એને શું કર્યું છે, m ને n સુધી પહોંચવા માટે શું કરવાનું હોય, ત્યાં અહીંયા n છે, ભૂલથી m લખાઈ ગયું છે, શું છે, n છે. તો મોડ B1 B2 up to BM અને પછી BM + 1 BM + 2 up to શું આવશે, છેલ્લે n આવશે. બધાને અલગ અલગ મોડ તમે આપશો તો અહીંયા શું થશે, ઇનઇક્વાલિટી ચેન્જ થશે. અને મોડ B1 + B2 + up to BN આના બરાબર શું આવશે, લેસ ધેન m into k by n. અને અહીંયા શું થઈ જશે, મોડ BN એપ્સિલોન by 2 into n minus m upon n. ઓકે, તો હવે અહીંયા જે છે એને આપણે ગમે એમ કરીને અહીંયા એપ્સિલોન by 2 આપણે જોઈએ છે. તો ત્યાં આપણે એપ્સિલોન by 2 કઈ રીતે લેશું, તો કે m1 be a positive integer greater than 2mk upon epsilon so that m1 greater than 2mk upon epsilon. તો mk upon n લેસ ધેન શું છે, એપ્સિલોન by 2 છે. તો આ પણ કેવા થશે, એપ્સિલોન by 2. તો અહીંયા એપ્સિલોન by 2 આપણે લખી શકશું. તો એપ્સિલોન by 2 પ્લસ એપ્સિલોન by 2 એટલે શું થશે, એપ્સિલોન. તો આ જે આખું જે છે કોના બરાબર હતું, તો ક્યાંના બરાબર, એ કેવું થશે, લેસ ધેન એપ્સિલોન થશે. જો હવે આ જે સ્ટેપ છે આપણે આને તમે આની સાથે કમ્પેર કરો તો શું થશે, અહીંયા માઇનસ કરીને કાંઈ વેલ્યુ જ નથી આપેલી. કોઈ પણ સિક્વન્સ આપણે આ રીતે લખવું હોય
તો શું થશે મોડ an માઇનસ 0 ઇઝ લેસ દેન એપ્સિલોન, તો આનું લિમિટ શું છે 0 છે એવું કહી શકાય. તો એ જ રીતે આ b1 પ્લસ b2 પ્લસ અપ ટુ bn અપોન n એમાં માઇનસ કરીને કોઈ વેલ્યુ જ નથી આપેલી એટલે શું કહી શકીએ 0 અને પછી લેસ દેન એપ્સિલોન, તો આનું લિમિટ શું થશે 0 થશે. સેમ એઝ જો મેં તમને એક ઉદાહરણ આપીને બતાવ્યું છે મોડ bn માઇનસ 0 લેસ દેન એપ્સિલોન હોય તો આપણે આના ઉપરથી શું લખી શકીએ આ bn નું લિમિટ શું થશે 0. હવે અહીંયા માઇનસ કરીને કંઈ આપ્યું જ ના હોય તો આપણે શું સમજી શકીએ તો કે 0. તો આનું લિમિટ કેવું થશે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ b1 પ્લસ b2 પ્લસ અપ ટુ bn અપોન n ઇઝ ઇક્વલ ટુ 0. હવે એના ઇઝ ઇક્વલ ટુ 0 આવ્યું હોય તો આપણે કયું સ્ટેપ હતું એમાં મૂકવાનું હતું, અહીંયા જે છે આ આખું શું થઈ જશે 0 થઈ જશે. તો લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ a1 પ્લસ a2 પ્લસ અપ ટુ n ઇઝ ઇક્વલ ટુ શું વધશે ખાલી l જ વધશે, પ્લસ કરીને જે b1 પાર્ટ હતો એ પણ શું થઈ જશે 0 થઈ જશે. તો આપણે જે સાબિત કરવાનું હતું એ આવી ગયું. ઓકે, લાસ્ટ થિયરમ છે હવે ઇફ સિક્વન્સ an ઓફ પોઝિટિવ ટર્મ્સ કન્વર્જિસ ટુ એ પોઝિટિવ લિમિટ l then so does the sequence a1 into a2 into a3 up to into an raised to 1 upon n of its geometric means. હવે શું કીધું છે ઇટ મીન્સ કે કોઈ પણ સિક્વન્સ તમને કન્વર્જન્ટ આપેલી હોય તો આનું જે કન્વર્જન્ટ છે પણ કેવું થશે કોઈ એક લિમિટ l જ થશે. અહીંયા જે છે l ઈ જેનું લિમિટ થશે. જો એ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ n ઇઝ ઇક્વલ ટુ l છે તો તમે an ઇન્ટુ a3 ઇન્ટુ a4 અપ ટુ ઇન્ટુ an રેસ ટુ 1 અપન n કરો તો એ પણ શું આવશે 1 જ આવશે. એ આપણે પ્રૂફ કરવાનું છે. તો સૌથી પહેલાં તો તમને શું આપેલું છે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ n ઇઝ ઇક્વલ ટુ l સિન્સ ઓલ ટર્મ્સ આર પોઝિટિવ ધ સિક્વન્સ log an ઓફ લોગેરિધમ. જો અહીંયા રેસ ટુ 1 અપન છે તો એના માટે શું કરવું પડશે બંને બાજુ તમારે લોગ લેવો પડશે. તો બંને બાજુ આપણે લોગ લેશું તો લિમિટ n ટેન્સ ટુ આમાં બંને બાજુ લોગ લ્યો તો અહીંયા an ના શું થઈ જશે લોગ an અને અહીંયા થઈ જશે લોગ l. બાય કોચીસ ફર્સ્ટ થિયરમ. હવે આપણે આને પહેલાંનું થિયરમ શું હતું કે અહીંયા આ જે લિમિટ હોય આપણે શું કીધું હતું લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ an ઇઝ ઇક્વલ ટુ l હોય તો a1 પ્લસ a2 પ્લસ અપ ટુ an અપોન n ઇઝ ઇક્વલ ટુ શું થશે l થશે. આપણે આને પહેલાંનું થિયરમ જ કર્યું. હવે અહીંયા an ની જગ્યાએ શું છે log an છે એટલે અહીંયા શું થઈ જશે log a1 log a2 અપ ટુ log an અને અહીંયા શું છે log l. તો અહીંયા log l હોય તો અહીંયા પણ શું થશે log l થશે. એટલે કે સેમ એઝ આ જેનું લિમિટ હોય સેમ એ જ લિમિટ એનું આવશે અને અહીંયા ટર્મ છે એ a1 a2 a3 અપ ટુ an પ્રમાણે ચેન્જ થશે અને બધાનો એડિશન ડિવાઇડ બાય n એ કોચીસ ફર્સ્ટ થિયરમનું સ્ટેટમેન્ટ છે. એ પ્રમાણે આપણે આના ઉપરથી આ સ્ટેપ લખ્યું. હવે તો કે લોગના નિયમ પ્રમાણે શું થશે log x પ્લસ log y હોય તો શું થાય log x ઇન્ટુ y. તો એ પ્રમાણે log a1 ઇન્ટુ a2 ઇન્ટુ અપ ટુ an અપોન n તો છે જ. હવે અપોન n એટલે અહીંયા આ રીતે થયું. હવે આગળ ઘાત હોય તો એને ક્યાં આપણે જવા દઈએ ઉપર ઘાતમાં જવા દઈએ. ઘાતના જે લોગના નિયમ છે એ પ્રમાણે આ 1 અપોન n આગળ હતું એને આપણે ક્યાં જવા દીધું ઉપર ઘાતમાં જવા દીધું અને ઇઝ ઇક્વલ ટુ log l તો છે જ. તો બંને બાજુ ફરી લોગ રિમૂવ કરશો તો આન્સર શું આવશે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ a1 પ્લસ a1 ઇન્ટુ a2 ઇન્ટુ a3 અપ ટુ an રેસ ટુ 1 અપોન n ઇઝ ઇક્વલ ટુ l. તો આપણે આજે થિયરમ કમ્પ્લીટ કરીએ છીએ. થેન્ક યુ. Subscribe now and press the bell icon. Never miss an update.